હવે આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં પણ કોરોનાએ કર્યો પગ પેસારો. વિશ્વભરમાં હાલ કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે ત્યારે દિવસે ને દિવસે પોઝિટિવ કેસમાં વધારો થઈ રહ્યો છે. જો ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી આ તમામ જિલ્લામાંથી કુલ આંકડો 430 પર પહોંચ્યો છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લામાં શુક્રવારે એક સાથે 11 પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેમાં 7 પુરુષ, 2 મહિલા, 1 યુવતી અને 1-2 માસની બાળકી પોઝિટિવ આવ્યા હતા. પ્રાંતિજમાં 1, ઈડરના બડોલી અને વેરાવળમાં 1-1, ખેડબ્રહ્માના નાકા અને લક્ષ્મીપુરામાં 1-1 કેસ, તલોદમાં 2, વડાલીના થુરાવાસ અને બાબસરમાં 1-1 કેસ, હિંમતનગરના અડપોદરા અને જોડમેરુમાં 1-1 કેસ નોંધાયા હતા. છેલ્લા એક સપ્તાહ દરમિયાન નોંધાયેલ પોઝિટિવ કેસમાં મુંબઈ અને અમદાવાદથી આવતા લોકો સંક્રમિત થયું હોવાનું બહાર આવ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં કોરોના પોઝિટિવનો આંકડો 70 પર પહોંચી ગયો છે. વડાલી તાલુકો કોરોના મુક્ત હતો ત્યારે ગઈકાલે કોરોના વડાલી તાલુકામાં પણ પગપેસારો કર્યો છે. વડાલીમાં થુરાવાસના કાંતિભાઈ વેણાભાઈ દરજી અને બાપસરના ઈશ્વરભાઈ ખેમાભાઈ દરજી આ બંનેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, એટલે કે વડાલી તાલુકામાં કુલ 2 પોઝિટિવ કેસ નોંધાયા હતા. ધ્રુવ મારી, ZSTV, વડાલી.